નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે ભીખાપુરા પ્રાથમિક શાળાના વિશેષ કાર્યક્રમમાં। આજે આપણે એક અનોખી પ્રવૃત્તિની વાત કરીશું। બેગલેસ ડે અંતર્ગત વિદ્યાર્થીઓએ રાખડી બનાવવાની સુંદર પ્રવૃત્તિ કરી છે। આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ બાળકોને કલા અને સાહિત્ય સાથે જોડવો અને રોમાંચક અનુભવ આપવો છે। બેગલેસ ડે એ વિશેષ દિવસ છે જેમાં બાળકોએ પુસ્તકો અને બેગને થોડો વિરામ આપીને પોતાનો સમય વિવિધ સર્જનાત્મક પ્રવૃત્તિમાં પસાર કર્યો। આ દિવસે બાળકોને શિક્ષકો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું કે કેવી રીતે ઘરેલું સામગ્રીથી સુંદર રાખડી તૈયાર કરી શકાય। શાળાના શિક્ષકોએ બાળકોને રંગબેરંગી ધાગા, ચૂંદડી, પટ્ટા, મોતિયા, ફોઈલના સાદા વસ્ત્રોના ઉપયોગથી રાખડી બનાવવાની રીત શીખવી। વિદ્યાર્થીઓએ ખૂબ ઉત્સાહ સાથે પોતાની રાખડી તૈયાર કરી અને મિત્રોને બતાવી। આ પ્રવૃત્તિથી બાળકોમાં સર્જનાત્મકતા, સહકાર અને સંઘર્ષનું મહત્ત્વ સમજાયું। કેટલાક બાળકો માટે આ પહેલો અવસર હતો જ્યારે તેમને પોતે રાખડી તૈયાર કરી। શાળા કેમ્પસમાં બાળકોના ચહેરા પર ખુશીના ઝલક સ્પષ્ટ દેખાયા। શિક્ષકોએ પણ દરેક બાળકોને પ્રોત્સાહન આપી તેમની કલાને પ્રશંસા આપી। આ રીતે બેગલેસ ડે પર રાખડી બનાવવાની પ્રવૃત્તિ દ્વારા બાળકોને કેળવણી સાથે સાથે ભારતીય પરંપરા અને સંસ્કૃતિને જીવંત રાખવાનો સુંદર પ્રયાસ થયો છે। આ વિડીયો દ્વારા આપણે શાળાની આ સુંદર પહેલને સમગ્ર સમાજ સુધી પહોંચાડી